विद्यार्थी मित्रों वीडियो लेक्चर में आपनुं स्वागत छे। धोरण 8 विषय सामाजिक विज्ञान प्रकरण नंबर 3 भारत में राष्ट्रवाद। तो आपणे आगळना वीडियो लेक्चर नी अंदर भारत में राष्ट्रवाद उदय माटेना क्या-क्या कारणों जवाबदार हता अथवा तो क्या परिबळो जवाबदार हता एना विषयनी चर्चा करी। 6 परिबळो हता। क्या हता? तो के राजकीय, आर्थिक, त्रीजु वाहन अने संदेशाव्यवहार, चौथु शिक्षण अने साहित्य, पांचमु वर्तमान पत्रो अने छेले भारतनो भव्य वारसो। तो आ 6 परिबळो हता ई राष्ट्रवाद माटे जवाबदार हता। हवे आपणे आजे हिंदी राष्ट्रीय महासभा એટલે કે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ ની સ્થાપના વિશેની વાત કરવાની છે। જે આપણો કોંગ્રેસ પક્ષ છે એની સ્થાપના વિશેની આજે આપણે ચર્ચા કરવાની છે, બરાબર। તો હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના કરવા માટે જે આ ઉપરના પરિબળો હતા એ ઉપરના પરિબળો તેમજ કેટલીક પ્રાદેશિક સંસ્થાઓનો પણ ફાળો હતો કે ઉપરના જે પરિબળો હતા લોકોનો અસંતોષ હતો એ પણ જવાબદાર હતો। તેમજ જે પ્રાદેશિક સંસ્થાઓ હતી એ સંસ્થાઓ પણ એના માટે જવાબદાર હતી। આ સંસ્થાઓએ રાષ્ટ્રીય મહાસભાની સ્થાપનાની ભૂમિકા તૈયાર કરી કે આ જે સંસ્થાઓ હતી એ સંસ્થાઓએ આ કોંગ્રેસ પાર્ટીની એટલે કે હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના કરવામાં મહત્વની ભૂમિકા ભજવેલી। સર એલન એક્ટેનિયમ વ્યુમ એનું ટૂંકું નામ એઓ વ્યુમ એટલે કે એઓ વ્યુમ હતા એ કોણ હતું? તો કે એ નિવૃત્ત અંગ્રેજ અધિકારી હતા। એઓ વ્યુમ એ નિવૃત્ત અંગ્રેજ અધિકારી હતા અને આ અધિકારીને એવી ખાતરી થઈ ચૂકી હતી કે બ્રિટિશ શાસન છે એ ઉપરથી દેખાય એટલું સલામત નથી। આ એઓ વ્યુમ હતા એક અંગ્રેજ નિવૃત્ત અંગ્રેજ અધિકારી હતા અને તેને એટલી ખાતરી થઈ ગઈ હતી કે ભાઈ ભારત ઉપર જે આ બ્રિટિશ સામ્રાજ્ય છે એ દેખાય એટલું સલામત નથી। તેઓ માનતા હતા કે જનતાનો જે અસંતોષ ફેલાયેલો છે જો આ અસંતોષ ઘટાડવામાં નહીં આવે તો ઈસવીસન 1857 ની અંદર જે સ્વાતંત્ર્ય સંગ્રામ થયો તો એ ઘટનાનું પુનરાવર્તન થશે। કે એવું જાણતા હતા કે ભાઈ જનતા છે એ આ અંગ્રેજ શાસનથી ખૂબ જ એની સામે લડત કરવા માંગે છે અને જો આ પ્રજાનો અસંતોષ છે એ જો સમસે નહીં તો 1857 નો જે સ્વાતંત્ર સંગ્રામ થયો તો એવી ઘટના ફરીથી બનશે। હવે આ જન આક્રોશને રોકવા માટે જન આક્રોશ એટલે કે આ પ્રજાના આક્રોશને રોકવા માટે તેણે એક બંધારણીય સંસ્થા સ્થાપવાનો વિચાર કર્યો કે ભાઈ આ પ્રજાનો જે આક્રોશ છે અંગ્રેજ શાસન સામે એ આક્રોશને રોકવા માટે એક આપણે બંધારણીય સંસ્થા છે એ સ્થાપવી જોઈએ એવો એને વિચાર કર્યો અને ત્યારે તત્કાલીન વાઇસરોય ડફરિન છે એક વાઇસરોય નું નામ છે ત્યારના તત્કાલીન વાઇસરોય ડફરિનને એને સમજાવ્યા અને નિવૃત્ત અધિકારના વિચારને વાઇસરોય પણ ટેકો આપ્યો કે ભાઈ એના વિચારો છે કે એને ત્યારના જે વાઇસરોય ડફરિન હતા એને સમજાવ્યા અને એ ડફરિન નો પણ આ એઓને ટેકો મળ્યો એટલે કે એઓ વ્યુમના પ્રયત્નોથી તમને એમ કે કોના પ્રયત્નોથી તો કે એઓ વ્યુમના પ્રયત્નોથી ડિસેમ્બર 1885 માં હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના થઈ હતી। તમે એમ કહે કે હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના ક્યારે થઈ હતી? તો હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના 1885 માં
1885 માં થયેલ હતી અથવા તો તમને વિકલ્પ ની અંદર એક વાક્ય ની અંદર પૂછવામાં આવે કે કોના પ્રયત્નો થી તો એ ઓ હ્યુમ ના પ્રયત્નો થી હિન્દી રાષ્ટ્રીય મહાસભા ની સ્થાપના ડિસેમ્બર 1885 માં થઈ હતી બરાબર ત્યારબાદ મુંબઈ ની ગોકુળદાસ તેજપાલ સંસ્કૃત પાઠશાળા માં 28મી ડિસેમ્બર 1885 ના રોજ વ્યોમચંદ્ર બેનર્જી ના પ્રમુખ પદે તેનું પ્રથમ અધિવેશન મળ્યું સ્થાપના ક્યારે થઈ હતી ડિસેમ્બર 1885 માં કઈ જગ્યાએ તો કે મુંબઈ મુંબઈ ની અંદર ક્યાં તો કે ગોકુળદાસ તેજપાલ સંસ્કૃત પાઠશાળા ની અંદર મુંબઈ માં ગોકુળદાસ તેજપાલ સંસ્કૃત પાઠશાળા માં 28મી ડિસેમ્બર 1885 ના રોજ તેના કોણ પ્રમુખ હતા તો કે વ્યોમચંદ્ર બેનર્જી વ્યોમચંદ્ર બેનર્જી ના પ્રમુખ પદે તેનું પ્રથમ અધિવેશન મળ્યું એટલે કે પ્રથમ અધિવેશન એટલે કે બધા લોકો ભેગા થયા બરાબર તો એનું પ્રથમ અધિવેશન છે એ મળ્યું તેમાં 72 પ્રતિનિધિઓએ હાજરી આપી કે હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું પ્રથમ અધિવેશનની અંદર 72 પ્રતિનિધિઓએ હાજરી આપી એટલે કે જુદા જુદા પ્રદેશોમાંથી 72 જણાઓએ 72 પ્રતિનિધિઓએ એની અંદર હાજરી આપી બરાબર તેમાં ઘણા બધા નામચીન વ્યક્તિઓ હતા દાદાભાઈ નવરોજી હતા ગોપાલકૃષ્ણ ગોખલે હતા ફિરોઝશાહ મહેતા હતા બદરુદ્દીન તૈયબજી હતા કેટી તલંગ હતા આવા અનેક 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 આગેવાનો છે તે આની અંદર હતા દેશની અનેક સમસ્યાઓ પર એની અંદર ચર્ચા વિચારણા કરવામાં આવી કે ભાઈ આ લોકો બધા ભેગા થયા એટલે દેશની અંદર ઘણી બધી પરિસ્થિતિ ઘણી બધી સમસ્યાઓ હતી એ સમસ્યાઓ ઉપર વિચાર કરવામાં આવ્યો બરાબર ત્યારબાદ બીજું અધિવેશન છે એ કોલકાતામાં એના પ્રમુખ કોણ હતા દાદાભાઈ નવરોજી ઈસવી સન 1886 માં અને તેમાં 432 જેટલા સભ્યોએ ભાગ લીધો હતો એવી જ રીતના ત્રીજું અધિવેશન છે એ મદ્રાસમાં એના પ્રમુખ કોણ હતા તો કે બદરુદ્દીન તૈયબજી ઈસવી સન 1887 અને 607 સભ્યોએ ભાગ લીધો બરાબર તો આ મુદ્દાની અંદર હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના કોના પ્રયત્નોથી તો કે એ ઓ યુગના પ્રયત્નોથી ક્યારે 1885 માં 28મી ડિસેમ્બર 1885 માં કઈ જગ્યાએ તો મુંબઈ ની અંદર ગોકુળદાસ તેજપાલ સંસ્કૃત પાઠશાળામાં એના પ્રમુખ કોણ હતા પ્રથમ પ્રમુખ તો કે વ્યોમચંદ્ર બેનર્જી હતા એની અંદર કેટલા પ્રતિનિધિઓએ હાજર રહ્યા તો કે 72 પ્રતિનિધિઓની હાજરી હતી ત્યારબાદ બીજું અધિવેશન ભરાણું કઈ જગ્યાએ કોલકાતામાં ભરાણું એના પ્રમુખ દાદાભાઈ નવરોજી હતા ઈસવી સન 1886 માં અને 432 સભ્યોએ ભાગ લીધો ત્યારબાદ ત્રીજું અધિવેશન ભરાણું કઈ જગ્યાએ તો કે મદ્રાસમાં એના પ્રમુખ કોણ હતા તો કે બદરુદ્દીન તૈયબજી કઈ સાલમાં ઈસવી સન 1887 અને 607 સભ્યોએ ભાગ લીધો હવે આની સ્થાપના કરી દેવામાં આવી ત્યારબાદ હવે મહાસભાની પ્રથમ તબક્કાની કામગીરી કે હવે આને સ્થાપના તો કરી હવે આને પ્રથમ તબક્કાની કામગીરી કઈ કઈ હતી તો કે મહાસભાની પ્રથમ તબક્કાની કામગીરી છે એ એક બંધારણીય હતી કે ભાઈ આ સંસ્થા સ્થાપવામાં આવે બરાબર તો એ કામગીરી છે એ પ્રથમ તબક્કામાં એક બંધારણીય હતી મહાસભાએ સરકાર સમક્ષ રાજકીય હકો આર્થિક અને સામાજિક વિકાસ તેમજ શૈક્ષણિક પ્રગતિ માટે કરેલી માંગણીઓને અંગ્રેજ સરકારે અવગણી હતી કે હવે આની સ્થાપના થઈ ગઈ બરાબર પછી એ લોકોએ માંગણી કરી કે ભાઈ અમારા રાજકીય હકો શું બરાબર આર્થિક
અને સામાજિક વિકાસ તેમજ શૈક્ષણિક પ્રગતિ માટે આ લોકોએ સરકાર સમક્ષ માંગણી કરી, પણ આ માંગણીઓને સરકારે અવગણી હતી કે આ માંગણીઓ જે કરી પણ માંગણીઓને ધ્યાનમાં લીધી નહીં, માંગણીઓને અવગણી હતી. આ માંગણીઓએ ભવિષ્યની લડત માટે મજબૂત પાયો નાખ્યો હતો કે ભાઈ આ જે માંગણીઓ કરવામાં આવી હતી અને માંગણીઓ છે એ સરકારે સ્વીકારી નહીં, એટલે આ માંગણીઓ છે એને ભવિષ્યની લડત માટેનો એક પાયો નાખી દીધો હતો. સરકારી નોકરીઓમાં હિન્દીઓને વધારે પ્રમાણમાં લેવા, લશ્કરી ખાતાઓની અંદર થતો ખર્ચ ઘટાડવો, ખેડૂતોને દેવામાં રાહત આપવી, ગૃહ ઉદ્યોગોને ફરીથી સજીવન કરવા વગેરે જેવી માંગણીઓ છે એ કરવામાં આવી હતી. કઈ કઈ માંગણીઓ કરવામાં આવી કે ભાઈ મહાસભાની પ્રથમ તબક્કાની કામગીરીની અંદર કઈ કઈ માંગણી કરવામાં આવી? તો પહેલી માંગણી એ કે ભાઈ સરકારી નોકરીઓ છે એમાં હિન્દના લોકોને વધુ ને વધુ પ્રમાણમાં રાખવા. બીજું શું? તો કે લશ્કરી ખાતાઓની અંદર જે ખર્ચો થાય છે એ ખર્ચામાં ઘટાડો કરવો. પછી ખેડૂતો છે તો ખેડૂતોને દેવામાં રાહત આપવી. તેમાં ગૃહ ઉદ્યોગો હતા જે પડી પાયા હતા એ ગૃહ ઉદ્યોગોને ફરીથી સજીવન કરવા. તો આવી બધી આ હિન્દી રાષ્ટ્રીય મહાસભાની માંગણીઓ હતી. મહાસભા દ્વારા કેન્દ્રીય તેમજ પ્રાંતિક ધારાધોરણો વિસ્તાર કરીને તેમાં 50% સભ્યો ચૂંટાયેલા રાખવા તથા કારોબારી છે એને શક્ય બને ત્યાં સુધી ધારાસભાને જવાબદાર બનાવવી. જેવા ઠરાવો છે એ પણ પસાર કરવામાં આવ્યા કે કારોબારી છે એને ધારાસભાને જેવી રીતના અત્યારે છે તેવી રીતના જવાબદાર ગણવી. મહાસભાની રજૂઆતને લીધે સરકારે અખબારો પરના નિયંત્રણો છે એ દૂર કરી અને વ્યક્તિ સ્વાતંત્ર્ય તેમજ વાણી સ્વાતંત્ર્ય આપતા કાયદાઓ પસાર કર્યા હતા કે ભાઈ આ મહાસભાની જે રજૂઆતો હતી એ રજૂઆતને ધ્યાનમાં લઈ અને સરકારે અખબારો પરના જે નિયંત્રણો હતા એ નિયંત્રણોને દૂર કર્યા અને વ્યક્તિ સ્વાતંત્ર્ય તથા વાણી સ્વાતંત્ર્ય આપતા કાયદાઓ છે તે કાયદાઓ પસાર કર્યા હતા. મહાસભાએ શિક્ષિત વર્ગમાં રાષ્ટ્રીય ચેતના જગાવીને તેમને રાજકીય તાલીમ આપી કે આ મહાસભાએ જે શિક્ષિત વર્ગ હતો તે શિક્ષિત વર્ગને એક રાષ્ટ્રીય ચેતના જગાવી કે લોકોને જાગૃત કર્યા અને એને રાજકીય તાલીમ આપી. તેનાથી ભવિષ્યના સ્વાતંત્ર્ય સંગ્રામો માટે યોગ્ય નેતાઓ મળ્યા કે જે શિક્ષિત લોકો હતા એ શિક્ષિત લોકોને સમજાવ્યા અને રાષ્ટ્રીય ચેતના જગાવી જેથી કરી અને શું થયું? તો કે જેથી કરી અને ભવિષ્યની અંદર જે સ્વાતંત્ર્ય સંગ્રામો થયા એ સ્વાતંત્ર્ય સંગ્રામોની અંદર યોગ્ય નેતાઓ છે એ આપણને મળી રહ્યા. તો આ હતી મહાસભાની પ્રથમ તબક્કાની કામગીરી. હવે ત્યારબાદ આવે છે ભાગલા પાડો અને રાજ કરો. બરાબર, ભાગલા પાડો અને રાજ કરો, ડિવાઇડ એન્ડ રૂલ. બરાબર, તો હિન્દી રાષ્ટ્રીય મહાસભા એટલે કે કોંગ્રેસની સ્થાપનાની શરૂઆતમાં અંગ્રેજ શાસકો તેના પ્રત્યે સહાનુભૂતિ ધરાવતા હતા કે આ હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના થઈ. હિન્દી રાષ્ટ્રીય મહાસભા એટલે કે કોંગ્રેસની સ્થાપના થઈ એ શરૂઆતના સમયગાળાની અંદર જે અંગ્રેજ શાસકો હતા એ તેના પ્રત્યે એટલે કે આ સંસ્થા પ્રત્યે સહાનુભૂતિ ધરાવતા હતા, પરંતુ થોડો સમય જતા જ એ એના વિરોધી બની ગયા. કે થોડો સમય પસાર થયો, પહેલા સહાનુભૂતિ ધરાવતા હતા, થોડો સમય પસાર થયો એટલે એ એના વિરોધી બની ગયા. કોંગ્રેસના અધિવેશનમાં શરૂઆત સરકારી અધિકારીઓ હાજર રહેતા કે જ્યાં કોંગ્રેસનું અધિવેશન ભરાતું આ અધિવેશનની અંદર શરૂઆતમાં સરકારી અધિકારીઓ છે એની આની હાજરી રહેતી હતી, પરંતુ પાછળથી સરકારે તેમને કોંગ્રેસના અધિવેશનમાં હાજરી આપવા માટેનો પ્રતિબંધ મૂક્યો. શરૂઆતમાં કોંગ્રેસની સ્થાપના થઈ એટલે જે સરકારી અધિકારીઓ હતા એ જ્યારે અધિવેશન ભરાતું
ત્યારે એની અંદર હાજરી આપતા હતા. પછી પાછળથી જે અંગ્રેજ સરકાર હતી તેમણે કોંગ્રેસના અધિવેશનમાં હાજરી આપવા માટે પ્રતિબંધ મૂક્યો કે ભાઈ જે સરકારી અધિકારીઓ છે એ આ અધિવેશનની અંદર જવું નહીં, એના ઉપર પ્રતિબંધ મૂક્યો. ગવર્નર જનરલ કરજણે રાષ્ટ્રીયતા વિરોધી કેટલાક પગલા ભર્યા કે તે સમયનો ગવર્નર જનરલ કરજણ લોર્ડ કરજણ આ લોર્ડ કરજણે રાષ્ટ્રીયતા વિરોધી કેટલાક પગલા ભર્યા અને ભારતના લોકમતની અવગણના કરી અને રાષ્ટ્રીયતા વિરોધી પગલા ભર્યા અને ભારતના લોકમતની એને અવગણના કરી. તેણે ભાગલા પડો અને રાજકારણોની નીતિ અપનાવીને બંગાળનો ઈસવીસન 1905 માં વાઇસરોય લોર્ડ કરજણે વિભાજન કર્યું. તમને એવું પૂછવામાં આવે કે બંગાળના ભાગલા ક્યારે ભેળા કે ઈસવીસન 1905 માં કોણે કે લોર્ડ કરજણે, એટલે કે લોર્ડ કરજણે ભાગલા પાડો અને રાજકારણોની નીતિ છે એ અપનાવી અને બંગાળનો ઈસવીસન 1905 ની અંદર લોર્ડ કરજણે વિભાજન કર્યું. હવે ત્યારબાદ આવે છે બંગાળના ભાગલા. બંગાળના ભાગલા ઈસવીસન 1905 બંગાળ છે એ બ્રિટિશ હિંદનો સૌથી મોટામાં મોટો પ્રાંત એટલે વિસ્તાર બરાબર. તો બંગાળ બ્રિટિશ હિંદનો સૌથી મોટામાં મોટો પ્રાંત હતો, એટલે કે સૌથી મોટામાં મોટો વિસ્તાર હતો. તેમાં બિહાર અને ઓરિસ્સાના કેટલાક પ્રદેશોનો પણ સમાવેશ થઈ જતો હતો કે બંગાળની અંદર બિહાર તેમજ ઓરિસ્સા છે એના અમુક પ્રદેશો છે તે એની અંદર આવી જતા હતા. એની વસ્તી આશરે 7.80 કરોડ થી વધુ હતી. કે તે સમયના બંગાળની વસ્તી છે એ આશરે 7.80 કરોડ થી પણ વધુ હતી. આટલો બધો મોટો પ્રાંત હતો એટલે આ પ્રાંતનું વહીવટ કરવાનું મુશ્કેલ લાગતું હોવાથી તેનું વિભાજન કરવું જરૂરી હતું. એ પ્રાંત એ વિસ્તાર મોટો હતો એટલે આખા મોટા વિસ્તારનો વહીવટ કરવો અંગ્રેજો માટે થોડું અઘરું કામ હતું, એટલે આનું વિભાજન કરવું જરૂરી હતું. આમ છતાં તે પ્રાંતમાંથી બિહાર અને ઓરિસ્સાના પ્રદેશ અલગ કરવાને બદલે મુસ્લિમ બહુમતીવાળા પૂર્વ બંગાળને તેમાંથી અલગ કરવામાં આવ્યું કે ભાઈ વિસ્તાર વધુ હતો તો વિસ્તાર વધુ હતો તો એમાં બિહાર અને ઓરિસ્સા પ્રાંતના જે વિસ્તારો હતા એને અલગ કરી નાખે તો ટૂંકું થઈ જતું બરાબર. પણ એ બિહાર અને ઓરિસ્સાવાળા જે પ્રદેશ હતા એ અલગ કરવાને બદલે મુસ્લિમ બહુમતી એટલે કે જે જગ્યાએ મુસલમાનો વધુ રહેતા હતા તે મુસ્લિમ બહુમતી વાળા પૂર્વ બંગાળને તેમાંથી અલગ કરવામાં આવ્યું કે જે પૂર્વ બંગાળ હતું કે જેની અંદર મુસ્લિમોની સંખ્યા વધુ હતી એને અલગ કરવામાં આવ્યું. બંગાળ તે સમયથી સમયે સૌથી વધુ જાગૃત પણ હતો કે ભાઈ એ સમયે બંગાળ છે એ સૌથી જાગૃત શિક્ષિત પ્રાંત હતો અને વાઇસરોય કરજણે મુસ્લિમ બહુમતીને અલગ કરી અને હિન્દુ મુસ્લિમ વચ્ચે કોમવાદ ઉભો કરીને વધતી જતી રાષ્ટ્રીય જાગૃતિને નબળી પાડવા માંગતો હતો. કે વાઇસરોય લોર્ડ કરજણ હતો એને એવું હતું કે જે મુસ્લિમ બહુમતી છે એ પ્રદેશને અલગ કરી દેવામાં આવે તો જે આ હિન્દુ અને મુસલમાન છે એની અંદર આપણે કોમવાદ ઉભો કરી દઈએ અને કોમવાદ ઉભો કરીને જે આ રાજકીય જાગૃતિ છે એને આપણે નબળી પાડી શકીએ એવું લોર્ડ કરજણ છે એ માનતો હતો. રાષ્ટ્રીય નેતાઓ અને લોકો સરકારનો ઈરાદો સમજી ગયા કે ભાઈ રાષ્ટ્રીય નેતાઓ હતા અને જે લોકો હતા એ આ અંગ્રેજ સરકારનો ઈરાદો છે એ અંગ્રેજ સરકારનો ઈરાદો સમજી ગયા કે ભાઈ આ તો મુસલમાનોને અલગ પાડી અને આ હિન્દુ અને મુસ્લિમ વચ્ચે એક પ્રકારનું ઘર્ષણ ઊભું કરવા માંગે છે અને તેમણે આ જે યોજના બનાવેલી હતી
આ યોજનાનો ઉગ્ર વિરોધ કર્યો કે ભાઈ એને આ જે યોજના બનાવેલી હતી કે મુસ્લિમ લોકોનો પ્રાંત છે એને અલગ કરવાનો તો એને એનો વિરોધ